વોટરપ્રૂફિંગ. વોટરપ્રૂફિંગ એટલે શું? મકાનનો દેખાવ જાળવી રાખે અને મકાનોની લાઈફ વધારે છે. નવી ઇમારતોમાં ભાગ્યે જ વોટરપ્રૂફિંગ લીકેજ હોય છે, પરંતુ જૂની બિલ્ડિંગમાં ફોર્મ્સ, દિવાલોમાં ક્રેક અને પછી લીકેજ શરૂ થાય છે. સારી રીતે વોટરપ્રૂફિંગ કામ માટે ગુણવત્તા, સામગ્રી અને વર્કમેનશિપ મહત્વનું છે. વોટરપ્રૂફિંગમાં વપરાતી સામગ્રી: સિમેન્ટ ઓપીસી બધા વોટરપ્રૂફિંગ કામ માટે વપરાય છે. રેતી સ્વચ્છ નદીના રેતીનો ઉપયોગ કરવો જોઈએ. કપચી હાર્ડ કપચીનું માપ 12 મિલીમીટરથી 20 મિલીમીટર વપરાય છે. રોડા ઓવરબર્ન્ટ અને અનબર્ન્ટ બ્રિક બેડ આ કામ માટે ઉપયોગ ન કરવો જોઈએ. વોટરપ્રૂફિંગ પાવડર 600 થી 900 મિલીમીટરના 25 થી 40 મિલીમીટર જાડા રફ ટાઇલ્સ બોયરા માટે ઉપયોગમાં કરવામાં આવે છે કે નહીં એ ચકાસીને પછી સિમેન્ટ મિશ્રણ તૈયાર કરો. 2 મીટર લાંબા પાઇપ સાથે 25 મિલીમીટર વપરાય છે. ટેરેસ વોટરપ્રૂફિંગ માટે વપરાય છે, જેનો રંગ વોટરપ્રૂફિંગ નીચેના વિસ્તારમાં કરવામાં આવે છે. બાથરૂમ, અગાસી, છત, પાણીની ટાંકીઓ, ભોયતર્યું, સ્વિમિંગ પુલ. વોટરપ્રૂફિંગ માટે સોકેટિંગ મુખ્ય લિકેજ સિમેન્ટની પાતળી ભરણી કરી અને પરીક્ષણ પૂર્ણ કર્યા પછી સોકેટ દૂર કરવા. પાણીથી ટેરેસ સંપૂર્ણપણે સાફ કરવામાં આવે છે. સિમેન્ટ અને પાણી રગડો મેળવવા માટે ઉમેરો અને તે એક સરખી સપાટી પર ફેલાવો. તેને વાપરતા પહેલા રેતીની ગ્રેડિંગ તપાસો. બધી પેરાપેટ વોલ પરના લેવલ માર્ક ચેક કરવા. ટેરેસ પર સારી રીતે બ્રિક બેટના સ્ટેટ કરવા. ઉપયોગ પહેલા બ્રિક બેટ સૂકવવા. બ્રિક બેટ કોડ ફોર ટેરેસ વોટરપ્રૂફિંગ: સ્લોપમાં લાઈન દોરી મૂકવી અને પછી એ મુજબ બ્રિક બેટ મૂકવા. પેરાપેટ વોલની નીચેના ભાગમાં જ્યાં વાટા આવે ત્યાં બ્રિક બેટના નાના પીસ મૂકવા. 2 દિવસ બરાબર ક્યોરિંગ કર્યા પછી યોગ્ય પ્રમાણમાં સિમેન્ટ સ્લરી, વોટરપ્રૂફિંગ કમ્પાઉન્ડ, એડમિક્સર દ્વારા 2 કોટ કરવામાં આવે છે. બીજું અંતિમ કોટ ટેરેસ વોટરપ્રૂફિંગ માટે. અને ઘણી બધી ટનલમાં ઉપયોગ થાય છે. ટોચના ઇન્જેક્શન ગ્રાઉટિંગથી બચાવી શકાય છે. ઇન્જેક્શન દ્વારા પાતળી ભરણી કરવી, તિરાડોની મરમ્મત માટે તિરાડો અને કોન્ક્રીટ અથવા ચણતરના માળખાકીય સભ્યો સમાપ્ત થઈ જાય છે, જે કોન્ક્રીટને મજબૂત બનાવવાની એક પ્રક્રિયા છે. પાતળી ભરણી એક ફ્લોએબલ પ્લાસ્ટિક સામગ્રી છે અને સંપૂર્ણપણે ગેપ સમાપ્ત થઈ જાય છે. ગેપ નહિવત સંકોચન હોવી જોઈએ અને ક્રેકિંગ વગર સ્થિર રહેવું જોઈએ. ઇન્જેક્શન ગ્રાઉટના પ્રકાર આ પ્રમાણે છે. ઇપોક્સી ઉત્તમ બંધન આધારિત ઇન્જેક્શન ગ્રાઉટ, ઇપોક્સી મુદ્રાંકન, તિરાડો અલ્ટ્રાવાયોલેટ અને ઊંચા તાપમાને કોઈ સંકોચન બિન પ્રતિરોધક અસરકારક હોય છે. એક્રેલિક પોલિમર આધારિત ઇન્જેક્શન ગ્રાઉટ ક્રેકિંગ, અલગતા, સુધારો પ્રસરણ, રાસાયણિક પ્રતિરોધક, ઝડપી સુયોજન માટે પ્રતિરોધક છે.